છોકરો પણ મને જોયા વગર જ ભાગી ગયો બેન. આ બધું શું થઈ રહ્યું છે? लगता है इसकी कुंडली में ही कुछ दोष है. કંઈક દોષ છે. કહો યજમાન, શું સમસ્યા છે તમારી? હવે શું કહું પંડિતજી? દોષ તમારી કુંડળીમાં નથી યજમાનજી, પણ તમારા ઉપર આ ખરાબ તડોનો ખરાબ પડછાયો મંડરાઈ રહ્યો છે. મારી સલાહ માનો, કોઈ એક્સપર્ટને જલ્દીથી પોતાના ઘરે બોલાવો અને આ બલાને હંમેશા માટે પોતાના ઘરેથી ભગાવો. આ હું મારા એક મિત્રનું કાર્ડ આપું છું, તે તમારી જરૂર મદદ કરશે. ગડતર, પોપડી, તડ, ચિંતા નહીં કરો, કામ થઈ જશે. તો હું સમજુ કે આ લગ્ન પાકા થઈ જશે. બિલકુલ. તેને કાપતો નહીં, આમ જ આડું લગાડી દેજે. હા. અરે ત્રિવેદી સાહેબ, આવો આવો આવો, અહીંયા બેસો. અરે નમસ્તે ભાઈ. આવો. હા નમસ્તે નમસ્તે. આવો આવો. બોલો, તમે તો જાદુ જ કરી દીધો. મારા ઘરને, મારી કિસ્મતને, બંનેને ચમકાવી દીધો. કેવી રીતે કર્યું આ બધું ભાઈ? અરે ભાઈ, આ કમાલ તો ડોક્ટર ફિક્સિટનો છે. ડોક્ટર ફિક્સિટ? જી હા, ડોક્ટર ફિક્સિટ. તમને તો ખબર જ હતી કે તમારા ઘરની દિવાલોમાં 3 સમસ્યા હતી: ગળતર, તડો અને કોન્ક્રીટ પ્લાસ્ટર રિપેરની. મેં ડોક્ટર ફિક્સિટના રિપેર રેન્જથી આ બધી સમસ્યાઓથી તમારા ઘરને મુક્ત કરી દીધું. અને સૌથી જરૂરી વાત, હવે દર વર્ષે તમારે ખર્ચો કરવાની કોઈ જરૂર નહીં પડે, કેમ કે ડોક્ટર ફિક્સિટના રિપેર રેન્જથી તમારું ઘર રહેશે વર્ષો સુધી નવું ને નવું જ. ડોક્ટર ફિક્સિટે કરી અમારા ઘરની દિવાલો ફિક્સ, અને મારા લગ્ન પણ. સાધારણ રીતે એક ઘરની દિવાલોમાં 3 પ્રકારની સમસ્યા ઉદ્ભવી શકે છે: તડો, ગળતર અને કાચું પ્લાસ્ટર. અને ડોક્ટર ફિક્સિટની રિપેર રેન્જ કરે આ બધી સમસ્યાઓનો અંત, બનાવે તમારા ઘરને ફરીથી નવા જેવું અને રાખે ખ્યાલ વર્ષો સુધી. એટલે કે દર વર્ષે ફરીથી રિપેર કરવાની ઝંઝટ અને ખર્ચાથી મુક્તિ. આવો આ પ્રોડક્ટ્સના વિશે વધુ જાણકારી મેળવીએ. સાધારણ રીતે અંદરની દિવાલોની થનારા રિપેર કામથી આ સમસ્યા બસ થોડા સમય માટે જ ઠીક થઈ શકે છે, પરંતુ તડ અને ગળતર ફરીથી થઈ શકે છે. ડોક્ટર ફિક્સિટ URP આપે છે કોન્ક્રીટ અને પ્લાસ્ટરને મજબૂત સમારકામ, ક્રેકેક્સ કરે તડોનો સર્વનાશ અને ડેમ્પગાર્ડ કરે ગળતરની છુટ્ટી. આવો જોઈએ આ પ્રોડક્ટ્સના ફાયદા. તેને લગાડવાની રીત: દિવાલો પર રિપેર કરવા માટેનું પ્લાસ્ટર મોટે ભાગે સિમેન્ટ અને રેતીના મિશ્રણથી બને છે, પણ મિશ્રણમાં પાણી ભેળવતા વખતે ઘણીવાર ઓછું વધારે થઈ જવાથી પ્લાસ્ટર મજબૂત નથી થઈ શકતું. આ રિપેર પ્લાસ્ટરને મજબૂત બનાવવા માટે મિશ્રણમાં કંઈક ખાસ નાખવાની જરૂરત હોય છે, જેમ કે ડોક્ટર ફિક્સિટ પેડિક્રેટ URP. આને મિશ્રણમાં નાખવાથી બને છે PMM, એટલે કે પોલિમર મોડિફાઈડ મોટર.
જેને લગાડવાથી દિવાલોને મળે છે મજબૂત પ્લાસ્ટરનું રિપેર. ચાલો જોઈએ તેને લગાડવાની રીત. દિવાલો પરથી ખરાબ થયેલો ભાગ તોડીને કાઢી નાખો અને સાફ પાણીથી ધોઈ નાખો. પછીથી ડોક્ટર ફિક્સિટ પેડિક્રીટ URP અને સિમેન્ટનો બોન્ડ કોટ લગાડો. બોન્ડ કોટ બનાવવા માટે સિમેન્ટ અને URP ને સરખી માત્રામાં ભેળવો. મતલબ 1 કિલો સિમેન્ટ માટે 1 કિલો URP નો ઉપયોગ કરો. પછી ડોક્ટર ફિક્સિટ પેડિક્રીટ URP થી PMM બનાવો. PMM બનાવવા માટે 1 ભાગ સિમેન્ટ, 3 ભાગ રેતી, સિમેન્ટના વજનના 15% URP અને જરૂરતના પ્રમાણે પાણી ભેળવો. બોન્ડ કોટ લગાડ્યા પછી 5 થી 10 મિનિટની અંદર જ જ્યાં સુધી તે ચીકણું હોય ત્યારે જ PMM થી રિપેર કરો. આને ક્ષતિગ્રસ્ત દિવાલો પર લગાડવા માટે ટ્રોવેલનો ઉપયોગ કરી શકો છો અથવા સીધું હાથેથી પણ લગાડી શકાય. ખરા સાધનોનો ઉપયોગ કરીને સતહને સમતલ બનાવો અને રિપેર થયેલા ભાગને ઠીકથી ક્યોર થવા દો. બદલાતા મોસમના કારણે ઘણીવાર દિવાલો થોડા વર્ષોમાં જ ખરાબ થઈ જાય છે. દિવાલો પર તડ પડવા લાગે છે અને પ્લાસ્ટર તૂટવા માંડે છે. આ તડોમાં સિમેન્ટ અને માટીનું મિશ્રણ લગાડવાથી બસ થોડા સમય માટે રાહત મળી શકે છે, પણ સિમેન્ટ ફ્લેક્સિબલ ના હોવાને કારણે વધુ વખત સુધી ટકી શકતું નથી. આ તડોને ઠીક કરવા માટે ડોક્ટર ફિક્સિટ લાવ્યા છે ક્રેકેક્સ પેસ્ટ અને ક્રેકેક્સ શ્રિંક ફ્રી. આ તડોને ભરી દે છે, તડોમાં ગળતર રોકે છે અને ફ્લેક્સિબલ હોવાને કારણે દિવાલોમાં થનારી બારીક ગતિવિધિઓથી આ તડો નથી પડતી. ચાલો જોઈએ આને લગાડવાની રીત. એક છેણીની મદદથી દિવાલોની તડમાં 5 mm બાય 5 mm નો V ખાંચો બનાવો. ખાંચાને સાફ કરીને માટી, પ્લાસ્ટરના ઢીલા ટુકડા કાઢો અને સાફ પાણીથી ધોઈ નાખો. તેના પછી તડમાં પુટ્ટી બ્લેડની મદદથી ક્રેકેક્સ પેસ્ટ અથવા ક્રેકેક્સ શ્રિંક ફ્રી લગાડો. ડોક્ટર ફિક્સિટ ક્રેકેક્સ પેસ્ટ લગાડીને 4-6 કલાક સુકાવા દો અને તેના પછી બીજો કોટ લગાડો. બીજા કોટને પણ 4-6 કલાક સુકાવા દો અને તેના 4-6 કલાક પછી પેન્ટ કરી શકાય છે. ડોક્ટર ફિક્સિટ ક્રેકેક્સ શ્રિંક ફ્રીનો ફક્ત એક જ કોટ પૂરતો છે અને પેન્ટ કરવા પહેલા તેને 6 કલાક સુકાવા દો. અંદરની દિવાલોમાં થયેલા ગળતર માટે ડોક્ટર ફિક્સિટ લાવ્યા છે એક એક્સપર્ટ સોલ્યુશન, ડોક્ટર ફિક્સિટ ડેમ્પગાર્ડ. આ એક વોટર બેઝડ ઇપોક્સી છે જે બારીક અને મધ્યમ ગળતરથી મુક્ત કરે છે અને ઘરને રાખે ગળતર મુક્ત વર્ષો સુધી. બારીક ગળતર દિવાલ પર લાગેલ પેન્ટને કાઢવા માટે પતરાનો ઉપયોગ કરો. દિવાલના પ્લાસ્ટર દેખાવા સુધી પુટ્ટી કાઢો. વાયર બ્રશના ઉપયોગથી દિવાલોને સાફ કરો. બ્રશના ઉપયોગથી દિવાલોને પાણીથી ભીની કરો. ડોક્ટર ફિક્સિટ ડેમ્પગાર્ડને 1:1:1 રેશિયો એટલે કે 1 ભાગ પાણી, 1 ભાગ બેઝ અને 1 ભાગ હાર્ડનરને ભેળવો. બ્રશના ઉપયોગથી ડોક્ટર ફિક્સિટ ડેમ્પગાર્ડને દિવાલ પર લગાડો. આ કોટને 6 થી 8 કલાક સુધી સુકાવા દો. ડોક્ટર ફિક્સિટ ડેમ્પગાર્ડનો બીજો કોટ પહેલા કોટના 90 ડિગ્રીની દિશા પર લગાડો. આ કોટને 24 કલાક સુધી સુકાવા દો. મધ્યમ ભીનાશ. પહેલા આપેલી વિધિ અનુસાર ડોક્ટર ફિક્સિટ ડેમ્પગાર્ડનો પહેલો કોટ લગાડો. ડોક્ટર ફિક્સિટ ડેમ્પગાર્ડ પુટ્ટી બનાવવા માટે 1:1:2 રેશિયો એટલે કે 1 ભાગ બેઝ, 1 ભાગ હાર્ડનર, 1
અને 2 ભાગ સફેદ અથવા ગ્રે સિમેન્ટથી બનાવો. પુટ્ટી પ્લાસ્ટરને જેમ ઘટ બનાવવા પૂરતું પાણી ભેળવો. પતરાનો ઉપયોગ કરીને ડોક્ટર ફિક્સિટ ડેમ્પગાર્ડ પુટ્ટી દિવાલ પર લગાડો. તેને 24 કલાક સુકાવા દો. હવે ડોક્ટર ફિક્સિટ ડેમ્પગાર્ડને 1:1:1 રેશિયો એટલે કે 1 ભાગ પાણી, 1 ભાગ બેઝ અને 1 ભાગ હાર્ડનરને ભેળવો. બ્રશનો ઉપયોગ કરીને ડોક્ટર ફિક્સિટ ડેમ્પગાર્ડ દિવાલ પર લગાડો. આ કોટને 24 કલાક સુધી સુકાવા દો. ડોક્ટર ફિક્સિટની સાથે જોડાવા માટે હમણાં જ વિઝિટ કરો www.drfixit.com અથવા કોલ કરો 180020095504 પર. તમે અમને ઈમેલ પણ કરી શકો છો info@drfixit.com પર.